સંજય લીલા ભણસાલીની ઐતિહાસિક વિષય પર બનેલી ફિલ્મ પદ્માવતીને લઈને સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ સર્જાયો છે, જેમાં ક્ષત્રિય અને રાજપૂત સમાજના લોકો દ્વારા ફિલ્મને પ્રસારિત થતી અટકાવવા વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે ભાવનગરના રાજવી પરિવાર દ્વારા નીલમબાગ પેલેસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સમાજના સમર્થન સાથે આ ફિલ્મને અટકાવવા સરકાર પાસે માંગ કરી હતી. રાજપૂત સમાજના અગ્રણીના જણાવ્યા મુજબ આ ફિલ્મમાં રાણી પદ્મિનીના મૂળ નામ અને તેમના પાત્ર સાથે છેડછાડ કરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ ઉપરાંત અગાઉના સમયમાં જે જોહર થતું હતું તેને જે પ્રમાણે ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે તે અતિ ખરાબ બાબત છે. ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહ દ્વારા પણ તમામ સમાજને સાથે રાખીને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને ફિલ્મને પ્રદર્શિત થતી અટકાવવા અપીલ કરવામાં આવી હતી. જો કે રાજવી પરિવાર તરફથી એક વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો કે કોઈપણ થિયેટરમાં આ ફિલ્મ રજૂ થાય તો થિયેટરમાં તોડફોડને તેઓ સમર્થન આપતા નથી, કારણ કે તેમાં થિયેટર માલિકોનો કોઈ વાંક નથી. તેમજ આ બાબતે સરકાર અને કોર્ટે મધ્યસ્થી કરી આ ફિલ્મ બાબતે યોગ્ય લાગણી દુભાતી અટકાય તે બાબતે કાર્યવાહી કરવા અનુરોધ કર્યો છે. પણ આની જે શૂટિંગ, ફિલ્મની શૂટિંગ, પદ્માવતી મૂવીની જે શૂટિંગ જયપુરમાં થતી હતી આ વર્ષ જાન્યુઆરીમાં, આજથી 11 મહિના પહેલા, ત્યારે કરની સેનાએ સંજય ભણસાલી સાથે થોડી હાથાપાઈ કરી હતી, માર્યું હતું એને. આપણા ભારત દેશમાં જે પણ થાય, આટલું મોટું દેશ છે ને, એ ન્યૂઝ ઇન્ટરનેશનલ તરીકે જાય, બાકી દેશથી જેટલા પણ લોકો આવે એમને ખબર પડે આ દેશમાં શું થાય છે. સૌ પ્રથમ હું આપ સૌથી વિનંતી કરું છું કે ભાવનગર શહેરમાં જે પણ આંદોલન થાય, જે પણ નિર્ણય થાય, શાંતિથી થવું જોઈએ. આમાં કોઈ પણ વ્યક્તિને ચોટ નહીં પહોંચવી જોઈએ. ભાવનગરથી અજય જાડેજાનો અહેવાલ, મિજાજ.com.